હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે ગણેશ ચતુર્થી માટે બનાવશું બેસન ચૂરમાના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ લાડુ બનાવવામાં એકદમ સરળ છે અને આજે આપણે પરંપરાગત રીતે આ લાડુ કેવી રીતે બનાવવા એ પણ પરફેક્ટ માપ સાથે એ જોઈશું. જો તમે આનાથી પહેલાં ક્યારેય આ લાડુ ના બનાવ્યા હોય તો એક વખત તમે આને ચોક્કસ બનાવજો. તો ચલો બેસન ચૂરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1.5 કપ જેટલો ગગરો બેસન ઉમેરી દઈશું. 1 કપ બેસન ગ્રામમાં 100 ગ્રામ થાય છે અને આ બીજો અડધો કપ ઉમેરી દઈએ. ટોટલ આપણે 1.5 કપ એટલે કે 150 ગ્રામ અધકચરો બેસન લીધો છે. હવે આપણે એની અંદર મોણ માટે 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન પીગાળેલું ઘી ઉમેરીશું. જ્યારે પણ લાડુમાં મોણ માટે ઘી ઉમેર્યું તો ઘીને થોડું પીગાળીને જ યુઝ કરવું. હવે આપણે એને આ રીતે મસળીને લોટમાં મિક્સ કરી લેવાનું છે. તો ઘીને આ રીતે લોટમાં મિક્સ કરી લીધા પછી આપણે થોડું પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધવાનો છે. લોટ એકદમ વધારે સોફ્ટ કે એકદમ વધારે કઠણ હોય એ રીતનો નહીં બાંધીએ, મીડિયમ લોટ બાંધીશું. તો જરૂર લાગે તો આપણે થોડું જ પાણી ઉમેરીશું. એકસાથે આપણે બધું જ પાણી નથી ઉમેરવાનું અને આપણે મીડિયમ કઠણ એવો લોટ બાંધવાનો છે. અહીંયા મેં લોટ બાંધી લીધો છે અને લોટને થોડો મસળી પણ લીધો છે. આટલું લોટ બાંધવામાં મને 1/4 કપની આસપાસ પાણી લાગ્યું છે. હવે તમે ચાહો તો લોટને રેસ્ટ આપી શકો છો, પણ અહીંયા હું એમાંથી ડાયરેક્ટ જ મુઠિયા બનાવી લઈશ. તો આ રીતે લંબગોળ શેપના મુઠિયા બનાવ્યા પછી 4 આંગળીની મદદથી આપણે આ રીતે એમાં હોલ બનાવી લઈશું. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને બધા જ મુઠિયા મેં બનાવી લીધા છે. હવે એક એક કરીને મુઠિયા આપણે તેલમાં ઉમેરીશું અને ધીમા તાપે આપણે એને ફ્રાય થવા દેવાના છે. તેલ એકદમ વધારે ગરમ ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો મુઠિયા ઉપરથી જલ્દી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો ધીમા તાપે આપણે એને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું. અહીંયા મેં એક જ વખતમાં બધા જ મુઠિયા એડ કરી દીધા છે. હવે આપણે એને વચ્ચે ફેરવતા રહીને ધીમા તાપે ફ્રાય થવા દઈએ. આપણા મુઠિયા જ્યારે લાઇટ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે એને એક બાઉલની અંદર બહાર કાઢી લઈશું. ધીમા તાપે મને 10 થી 12 મિનિટનો સમય લાગ્યો છે એને ફ્રાય કરવામાં. તો હવે આપણે એને થોડા ઠંડા પણ થવા દઈશું. જ્યારે મુઠિયા થોડા ઠંડા થઈ જાય ત્યારે આપણે આ રીતે એને નાના ટુકડામાં તોડી લઈશું. એ પછી આપણે એને મિક્સર જારમાં ઉમેરીને પીસી લેવાનું છે. અહીંયા મેં એક મોટું મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર આપણે બધા જ તોડેલા મુઠિયા ઉમેરી દઈશું અને સહેજ અધકચરું રહે એ રીતનું આપણે પીસવાનું છે. હવે સેમ બાઉલની ઉપર મેં એક નાના કાણાવાળો ગળણો મૂકી દીધો છે. એની અંદર આપણે બધું જ પીસેલું મિશ્રણ ઉમેરી દઈશું અને એને આ રીતે આપણે ચાળી લઈશું, જેથી જે કંઈ પણ ના પીસાયું હોય અને રહી ગયું હોય એ ગળણામાં ઉપર જ રહી જાય. તમે ચાહો તો એને આ રીતે હાથથી પણ ઘસતા રહીને ચાળી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ મેં બરાબર ચાળી લીધું છે અને જે નથી પીસાયું એ આ રીતે ઉપર જ રહી ગયું છે અને નીચે આપણું લાડવા માટેનું ચૂરમું બનીને તૈયાર છે. હવે આપણે આના માટે ઘી ગરમ કરી લઈએ. ગેસ ઉપર ધીમા તાપે મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે 1/3 કપ જેટલું એટલે કે 55 ગ્રામ જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેર્યું છે અને જેટલું આપણે ઘી લીધું હોય એટલો જ આપણે એની અંદર ગોળ ઉમેરીશું. એટલે કે 1/3 કપ જેટલો જ આપણે એમાં ગોળ ઉમેરવાનો છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે. જો તમે ગોળની જગ્યાએ ખાંડ લેવા માંગતા હોય તો તમારે એને ઘીની અંદર પીગાળવાની જરૂર નથી. ડાયરેક્ટ જ તમે ચૂરમાની અંદર દળેલી ખાંડ ઉમેરી શકો છો. તો હવે આ ગોળને આપણે ફક્ત પીગાળવાનો જ છે, બિલકુલ પણ આપણે એને કૂક નથી કરવાનો. તો આ રીતે આપણે હલાવતા રહીશું અને આ રીતે આપણો ગોળ ઓગળી જાય પછી આપણે ગેસ બંધ કરીને પેન સાઈડ પર મૂકી દઈએ. તો હવે આપણે એની અંદર 1/4 કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેર્યું છે ચૂરમામાં. ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું, જેની અંદર મેં 1 મોટી ચમચી કાજુ, 1 મોટી ચમચી બદામ અને 1 મોટી ચમચી જેટલી સૂકી દ્રાક્ષ લીધી છે. અડધી ચમચી જેટલો આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ. અને હવે આપણે જે ગોળ અને ઘી પીગાળીને રાખ્યું હતું એ બધું જ આપણે એમાં ઉમેરી દેવાનું છે. 1.5 કપ બેસનની અંદર 1/3 કપ જેટલું ઘી અને 1/3 કપ જેટલો ગોળ, બંને એકદમ પરફેક્ટ માપ છે. તો આપણે આની અંદર હવે બિલકુલ પણ ગોળ કે ઘી ઉમેરવાની જરૂર નહીં પડે. તો ગોળ અને ઘી અત્યારે ગરમ છે તો આપણે પહેલાં એને ચમચીથી જ મિક્સ કરીશું, પછી આપણે એને હાથથી મિક્સ કરીશું. ટ્રેડિશનલી આ લાડુઓમાં દળેલી ખાંડનો જ યુઝ થાય છે, પણ આને થોડુંક હેલ્ધી બનાવવા માટે અહીંયા મેં દેશી ગોળ લીધો છે. તો હવે આપણે હાથથી જ બરાબર બધું મિક્સ કરી લઈશું. એકદમ સરસ આપણે આ રીતે મસળીને મિક્સ કરવાનું છે અને ગોળને મેં ઘીમાં બસ પીગાળ્યો જ હતો, એને બિલકુલ પણ કૂક નથી કર્યો, એ વાતનું ધ્યાન રાખવું. તો બધું બરાબર મિક્સ થઈ જાય પછી થોડુંક મિશ્રણ તમે હાથમાં લઈને લાડુ વાળીને જોશો આ રીતે, તો એકદમ સરસ આરામથી એનો લાડુ બંધાઈ જશે, બિલકુલ પણ તૂટશે નહીં.
તો અહીંયા મેં એક પ્લાસ્ટિકનું મોલ્ડ લઈ લીધું છે. એમાં આપણે દબાવીને આ રીતે લાડુનું મિશ્રણ ભરી લઈશું અને ઉપરથી આ રીતે ઇવન કર્યા પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે 1-2 વાર થપથપાવશું તો એકદમ આરામથી આપણો લાડુ બહાર નીકળી જશે. તમે જોઈ શકો છો કેટલો સરસ લાડુ બન્યો છે. જો તમારી પાસે એ રીતનું પ્લાસ્ટિકનું લાડુનું મોલ્ડ ના હોય તો તમે આ રીતે હાથથી પણ ગોળ લાડુ બનાવી શકો છો. પણ જે ડિઝાઇનવાળા લાડુ હોય છે એ દેખાવમાં થોડાક સારા લાગે છે અને જે ગોળ લાડુ હોય એને તમે એકદમ સરળતાથી ખસખસમાં કોટ પણ કરી શકો છો. જ્યારે ડિઝાઇનવાળા લાડુઓમાં જો તમારે ખસખસ કોટ કરવું હોય તો ઉપરથી સ્પ્રિંકલ કરવું પડે છે. તો હવે જો તમારે આ રીતે ખસખસ સ્પ્રિંકલ કરવું હોય તો ઉપરથી કરી શકો છો. પણ આ લાડુઓને તમારે અત્યારે પકડવાના નથી. જો તમે એને પકડશો તો ઉપરથી એની ડિઝાઇન ખરાબ થઈ જશે. તો થોડાક વખત પછી જ્યારે ઘી સેટ થઈ જાય એ પછી જ તમે એને પકડી શકો છો. તો ગોળ લાડુઓને તમે ખસખસની અંદર એડ કરીને આ રીતે કોટ કરી શકો છો. તો તમને જેવા પણ લાડુ પસંદ હોય એ રીતે તમે બનાવી શકો છો, ગોળ કે ડિઝાઇનવાળા. તો ફ્રેન્ડ્સ, આ લાડુઓને મેં અહીંયા ગુલાબની પાંખડી, બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લીધા છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.